હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી સપ્ટેમ્બરના તમામ મહત્વના કરંટ અફેર. ડેઇલી માત્ર 10 મિનિટની અંદર દિવસના જે પણ કાંઈ અગત્યના કરંટ અફેર હોય છે જે તમારી પરીક્ષા માટે મહત્વપૂર્ણ છે, તમામ કરંટ અફેર માત્ર 10 મિનિટની અંદર કવર કરી લઈએ છીએ. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. ટેલિગ્રામ ચેનલમાં તમને સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ મળતી રહેશે. વિડીયો શરૂ કરતાં પહેલાં એક નાનકડી એનાઉન્સમેન્ટ. જે લોકોએ પીડીએફ સબસ્ક્રિપ્શન લીધેલું છે તો એ લોકોને ઓગસ્ટ મહિનાનો જે વીક નંબર 4નો અંક બાકી હતો એ ગઈકાલે સવારમાં મોર્નિંગમાં બધાને મળી ગયેલો. આ ઉપરાંત સપ્ટેમ્બરનો જે પહેલો વીક છે જેમાં 1 થી 8 સપ્ટેમ્બર સુધીના કરંટ અફેર કવર કરેલા છે, તો સપ્ટેમ્બર મહિનાના પહેલા વીકનો પણ જે ઈ મેગેઝિનનો અંક છે એ દરેકને એના ઈમેલ આઈડીમાં પહોંચી ગયો છે. તો આ બંને અંક છે તમામ પીડીએફ સબસ્ક્રિપ્શન યુઝરને ગઈકાલે મોર્નિંગમાં મળેલા હતા, અને એક ઓગસ્ટ મહિનાનો મંથલી ઈ મેગેઝિનનો અંક જેમાં આખા મહિનાના 1 થી લઈને 31 ઓગસ્ટ સુધીના કરંટ અફેર કવર કરેલા છે, આ આખો જે અંક છે એ ગઈકાલે રાત્રે દરેકના ઈમેલ આઈડીમાં પહોંચી ગયો છે. તો ગઈકાલે આપ સૌના ઈમેલ આઈડીમાં 3 પીડીએફ આવી હશે, અને હવે પછી છે કોઈ પણ પીડીએફ પેન્ડિંગ રહેતી નથી. જેટલી પણ પીડીએફ હતી એ બધી જ તમને પહોંચી ગઈ છે. ઓકે, એક આ ઓગસ્ટની વીક 4ની બાકી હતી, બાકી તો અત્યારે ટાઈમ પ્રમાણે બધી રેગ્યુલર ચાલે જ છે. ઓગસ્ટ મહિનાનો જે મંથલી મેગેઝિનનો અંક છે આપણે લગભગ 4 થી લઈને 8 તારીખ સુધીમાં આપણે દર મહિને પબ્લિશ કરતા હોઈએ છીએ. તો બાકીનું બધું તો ટાઈમસર છે. એક માત્ર ઓગસ્ટ મહિનાનો જે વીક નંબર 4 છે એમાં થોડુંક ડિલે થયેલો, બરાબર. અને જેટલા પણ દિવસોના એમાં વિડીયો મિસિંગ છે તો એ દિવસોના કરંટ અફેર પણ એ પીડીએફમાં કવર કરેલા છે, બરાબર. વિડીયો સમયને અનુકૂળતા હશે તો બનશે, બાકી જે લોકોએ પીડીએફ સબસ્ક્રિપ્શન લીધેલું છે એમને એ તમામ દિવસોના કરંટ અફેર છે મેં એમાં એડ કરી દીધા છે ઈ મેગેઝિનમાં. ઓકે, તો એકવાર ઈ મેગેઝિન વાંચી લેજો. વીક નંબર 4 છે એ ખાસ બહુ અગત્યનો છે તમારા માટે, અને એ દિવસોમાં ઘણા અગત્યના ન્યૂઝ પણ હતા. તો વીક નંબર 4 છે એ ખાસ તૈયાર કરી લેજો. ગઈકાલે તમને સૌને ઈમેલ આઈડીમાં મળી ગયેલ છે. ચાલો શરૂ કરશું આજના 10મી સપ્ટેમ્બરના કરંટ અફેર. હાલમાં જ વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ દર વર્ષે 10મી સપ્ટેમ્બરે ઉજવાય, તો ઓપ્શન સી આપણો આન્સર બનશે 10મી સપ્ટેમ્બર. ઓકે, તો હાલમાં જ આ 10મી સપ્ટેમ્બરના રોજ છે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસની ઉજવણી કરવામાં આવેલી. દેશ વિદેશમાં આત્મહત્યાના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. આ આત્મહત્યાના પ્રમાણમાં ઘટાડો કરવા માટે છે આંતરરાષ્ટ્રીય આપઘાત નિવારણ સંસ્થા દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયો? સૌથી પહેલી વખત ઉજવાયો 2013માં. સૌથી પહેલી વખત 2013માં આ દિવસ ઉજવવામાં આવેલો, અને બાકી WHO છે 2014થી વર્લ્ડ સ્યુસાઇડ રિપોર્ટ પણ બહાર પાડે છે, બરાબર. તો આટલી માહિતી આમાંથી યાદ રાખવાની. હાલમાં જ ભારત કયા વર્ષે G20ની અધ્યક્ષતા કરશે તે અંગેની જાહેરાત કરવામાં આવેલી. ભારત G20ની અધ્યક્ષતા કરશે વર્ષ 2023માં. તો આન્સર આવશે 2023, ઓપ્શન સી. તો હાલમાં જ જાહેરાત કરવામાં આવેલી ભારત 2023માં G20 સમિટ છે એની અધ્યક્ષતા કરશે. 1 ડિસેમ્બર 2022થી ભારતની અધ્યક્ષતા શરૂ થશે, અને G20 દેશોના જે પ્રમુખોની બેઠક છે એનું આયોજન 2023માં કરવામાં આવશે. તો ઇન શોર્ટ ભારત પાસે 2023ની અધ્યક્ષતા છે G20 માટે. ઓકે, અને 2023માં G20 બેઠકનું કેટલામું સંસ્કરણ હશે? 2023માં G20 બેઠકનું 18મું સંસ્કરણ હશે. કેટલામું? 18મું. ઓકે, બાકી 2021માં અત્યારે હાલના ચાલુ વર્ષમાં અધ્યક્ષતા કોની પાસે છે? ઇટલી પાસે છે. અને 2022ની એટલે કે આવતા વર્ષની અધ્યક્ષતા કયો દેશ કરશે? ઇન્ડોનેશિયા. તો બસ એટલું યાદ રાખવાનું છે. 21માં ઇટલી, 22માં ઇન્ડોનેશિયા અને 23માં ઇન્ડિયા, બરાબર, ભારત. તો ખાસ યાદ રાખજો, બધા આઈ ઉપરથી જ છે. ઓકે, 21, 22
અને 23ની અધ્યક્ષતા G20ની, બધા આઈવાળા છે. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા પ્રાણ નામનું પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે? પ્રાણ નામનું પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે, અથવા તો પ્રાણા નામનું પોર્ટલ લોન્ચ કરેલું છે વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રાલયે. વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રાલય. હાલમાં જ એમના દ્વારા પ્રાણ નામનું પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે. લોન્ચ કોને કરેલું? આપણા વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રાલયના મંત્રી છે ભૂપેન્દ્ર યાદવ, એમના દ્વારા આનું લોન્ચિંગ કરવામાં આવેલું. પૂરું નામ પણ પૂછી શકે આનું: પોર્ટલ ફોર રેગ્યુલેશન ઓફ એર પોલ્યુશન ઇન નોન અટેનમેન્ટ સિટીઝ. પોર્ટલ ફોર રેગ્યુલેશન ઓફ એર પોલ્યુશન ઇન નોન અટેનમેન્ટ સિટીઝ. તો એવા કુલ 132 શહેરો છે કે જ્યાં એર પોલ્યુશનનું મોનિટરિંગ કરવાના હેતુથી છે આ પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે. બાકી એર પોલ્યુશનની વાત આવી છે તો સૌથી પહેલો જે સ્મોક ટાવર છે એ કઈ જગ્યાએ ખોલેલો? દિલ્હી ખાતે ઉદ્ઘાટન થઈ ગયેલું. હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ટુ પ્રોટેક્ટ એજ્યુકેશન ફ્રોમ એટેકની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? ઇન્ટરનેશનલ ડે ટુ પ્રોટેક્ટ એજ્યુકેશન ફ્રોમ એટેક, એની ઉજવણી કરવામાં આવેલી હાલમાં જ 9 સપ્ટેમ્બરે. તો આન્સર આવશે 9 સપ્ટેમ્બર. તો હાલમાં જ 9 સપ્ટેમ્બર 2021ના રોજ છે આ ઇન્ટરનેશનલ ડે ટુ પ્રોટેક્ટ એજ્યુકેશન ફ્રોમ એટેકની ઉજવણી કરવામાં આવેલી. સૌથી પહેલી વખત આ દિવસ ક્યારે ઉજવાયો? સૌથી પહેલી વખત ઉજવાયો 2020માં. ઓકે, અને આ દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ કોણે રજૂ કરેલો? તો દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ રજૂ કરેલો યુનેસ્કોએ અને યુનિસેફે, બંનેએ મળીને. યુનેસ્કોનું પૂરું નામ યાદ રાખવાનું: યુનાઇટેડ નેશન એજ્યુકેશનલ, સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન. અને યુનિસેફનું પૂરું નામ યાદ રાખવાનું: યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન્સ ઇમરજન્સી ફંડ. ઓકે, તો બંને દ્વારા આ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. યુનેસ્કોનું મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં છે. સ્થાપના 16 નવેમ્બર 1945માં થયેલી, અને યુનિસેફનું સ્થાપના થયેલી 11 ડિસેમ્બર 1946ના રોજ, અને એનું મુખ્ય મથક છે અમેરિકાના ન્યુયોર્કમાં. બાકી યુનેસ્કોના વડા યાદ રાખશું: એન્ડ્રે ઝોલે. હાલમાં જ 13મી બ્રિક્સ દેશોના પ્રમુખોની બેઠકની અધ્યક્ષતા કોણે કરેલી? 13મી બ્રિક્સ દેશોના પ્રમુખોની બેઠકની અધ્યક્ષતા કરેલી આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ. આન્સર આવશે ઓપ્શન એ. તો હાલમાં જ 13મી બ્રિક્સ દેશોના પ્રમુખોની બેઠકનું આયોજન થયેલું, જેમાં અધ્યક્ષતા આપણા દેશ ભારતે કરેલી. ભારત તરફથી કોણે કરેલી? પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ. ઓકે, અને આની થીમ શું છે? થીમ ખાસ યાદ રાખશું: બ્રિક્સ @15 ઇન્ટ્રા બ્રિક્સ કોર્પોરેશન ફોર કન્ટિન્યુટી, કોન્સોલિડેશન એન્ડ કોન્સેન્સ્યુસ. ઓકે, તો આ એની થીમ છે. થીમ પણ યાદ રાખવાની. બ્રિક્સ દેશો છે એ આપણે યાદ રાખવાના. કુલ 5 બ્રિક્સ દેશો છે: બ્રાઝિલ, ઇન્ડિયા, રશિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા. સ્થાપના જૂન 2006માં થયેલી. મુખ્ય મથક એનું ચીનના શંઘાઈમાં છે. બ્રિક્સ દેશોનું. બ્રિક્સ દેશોની બેંકનું નામ શું છે? ન્યૂ ડેવલપમેન્ટ બેંક. ચલો, કોઈને ખબર છે ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે હમણાં એક કારણથી ન્યૂઝમાં હતી? ઓકે, કોઈને યાદ છે? ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે, થોડીક હિન્ટ આપું, આન્સર તમારે જ મને આપવાનો છે કોમેન્ટની અંદર. 2 દેશો છે એને ન્યૂ ડેવલપમેન્ટ બેંકે સદસ્યતા આપી છે, સભ્ય બનાવ્યા છે ન્યૂ ડેવલપમેન્ટ બેંકે. તો આ ન્યૂ ડેવલપમેન્ટ બેંકે કયા 2 દેશોને હમણાં સભ્ય બનાવેલા? ચાલો, એ પછી હવે શરૂ કરશું આજના ક્વિક ન્યૂઝ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ બેબી રાની મૌર્ય છે એમણે રાજ્યપાલના પદ ઉપરથી રાજીનામું આપી દીધું છે. તેઓ કયા રાજ્યના રાજ્યપાલ હતા? બેબી રાની મૌર્ય ઉત્તરાખંડના રાજ્યપાલ હતા. તો આન્સર આવશે ઉત્તરાખંડ. હાલમાં ભારતનો સૌથી ઊંચો એર પ્યોરિફાયર ટાવર કયા શહેરમાં સ્થાપવામાં આવેલો? અહીંયા સૌથી પહેલો એર પ્યોરિફાયર ટાવર કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં સ્થાપવામાં આવેલો એવું પણ પૂછી શકે, કેમ કે ચંદીગઢ એક કેન્દ્ર શાસિત પ્રદેશ પણ છે. ઓકે, શહેર આપે કે કેન્દ્ર શાસિત પ્રદેશ આપે, જવાબ આવશે ચંદીગઢ. હાલમાં ટાટા એઆઈએ લાઈફ ઇન્સ્યોરન્સ દ્વારા છે પોતાના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી? નવા બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે નીરજ ચોપડા. નીરજ ચોપડા મારા ખ્યાલથી કોઈ પણ હવે વ્યક્તિ આમને ના ઓળખતો હોય એવું ના બને. ઓલિમ્પિકની અંદર છે, ટોક્યો ઓલિમ્પિકની અંદર ગોલ્ડ મેડલ લાવનાર આ વખતના એકમાત્ર ખેલાડી છે, અને સૌથી પહેલા એવા ખેલાડી છે કે જેમણે ભાલા ફેંકમાં ગોલ્ડ આપેલો ભારતને.
ભાલા ફેંકની અંદર ગોલ્ડ અપાવેલો નીરજ ચોપડાએ. કઈ રમત સાથે સંકળાયેલા એવું પણ પૂછી શકે તો ભાલા ફેંક સાથે. અને કઈ તારીખે અપાવેલો? 7 ઓગસ્ટે. 7 ઓગસ્ટને આપણું જે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન છે એને 7 ઓગસ્ટને ભાલા ફેંક દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલું, જેવલિન થ્રો દિવસ. તો એ પણ યાદ રાખવાનું. ચાલો, એ પછી છે કે હાલમાં જ કયા રાજ્યની સરકારે એસબીઆઈના જે ચેરપર્સન છે રજનીશ કુમાર, એમને રાજ્યના ઇકોનોમિક એડવાઇઝર તરીકે પસંદ કર્યા છે. તો રજનીશ કુમાર હવે આંધ્રપ્રદેશના ઇકોનોમિક એડવાઇઝર પણ બની ગયા છે. ક્રિસ્ટીના રોનાલ્ડો હાલમાં જ સૌથી વધુ ગોલ કરી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવેલું કયા દેશના છે? ક્રિસ્ટીના રોનાલ્ડો પોર્ટુગલના છે. તો આન્સર આવશે પોર્ટુગલ. એના પછીનો અગત્યનો પ્રશ્ન, હાલમાં કયા રાજ્યની સરકારે ગ્રામીણ વિસ્તારોને આત્મનિર્ભર બનાવવા માટે 1000 કરોડની વતન પ્રેમ યોજના લોન્ચ કરી છે? વતન પ્રેમ યોજના લોન્ચ કરી છે આપણા ગુજરાત રાજ્યની સરકારે. 40% ગુજરાત ગવર્મેન્ટનો ફાળો હશે અને 60% આ યોજનામાં સામાન્ય લોકોનો ફાળો હશે. હાલમાં જ S&P ગ્લોબલ રેટિંગ્સના અનુમાન પ્રમાણે 2022માં ભારતનો જીડીપી કેટલું રહેવાનું અનુમાન છે? તો 9.5% રહેશે એવું એમનું માનવું છે ભારતનો જીડીપી નાણાકીય વર્ષ 2022. હાલમાં જ કયા રેલવે ઝોન દ્વારા અમદાવાદ ડિવિઝનના હિંમતનગરથી બિહારના બાપુધામ મોતીહારી સુધી છે કિસાન રેલ ચલાવવામાં આવેલી? તો કિસાન રેલ અમદાવાદના હિંમતનગર ડિવિઝનથી બિહારના બાપુધામના મોતીહારી સુધી કિસાન રેલ ચલાવવામાં આવેલી પશ્ચિમ રેલવે ઝોન દ્વારા. તો આન્સર આવશે પશ્ચિમ રેલવે. તો વિડીયો પૂરો થાય છે, રજા લેશું અહીંયા અને મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.